આ વખતે સોયાબીનનું વાવેતર ઘટવાની શક્યતા છે। ચાલુ ખરીફ સિઝનમાં અત્યાર સુધીમાં 90 લાખ હેક્ટર વિસ્તારમાં સોયાબીનનું વાવેતર થયું છે। કેટલાક રાજ્યોમાં ચોમાસું વિલંબથી બેઠું હોવાથી સોયાબીનના વાવેતરમાં ઘટાડો થયો છે। એકાદ સપ્તાહમાં સોયાબીનના વાવેતરની સિઝન પૂરી થઈ જશે। સોયાબીનનો ટેકાનો ભાવ ઓછો હોવાથી પણ ખેડૂતોએ સોયાબીનના વાવેતરમાં ઘટાડો કર્યો છે। ખાસ તો મહારાષ્ટ્રમાં માત્ર 72% વરસાદ થવાથી અત્યાર સુધીમાં 50% વિસ્તારમાં પણ ખરીફ વાવેતર નથી થયું। ગયા વર્ષે અત્યાર સુધીમાં મહારાષ્ટ્રમાં 72% વાવેતર થયું હતું। મહારાષ્ટ્રના ખેડૂતોએ આ વખતે મગ અને અડદનું ઓછું વાવેતર કર્યું છે।